હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં લીલી મેથી આવે છે અને આપણે દર વર્ષે લીલી મેથી સ્ટોર કરતા જ હોઈએ છીએ. પણ ઘણી વખત એવું થાય કે થોડોક ટાઈમ થાય ને તો સુકવણી કરેલી મેથી છે ને પીળી પડવા માંડે છે. તો આજે હું તમારી સાથે એવી ટ્રીક શેર કરીશ કે તમારી લીલી મેથી આખું વરસ આવીને આવી લીલી છમ રહેશે. તો એના માટે શું કરવાનું, અહીંયા મેં છે ને 6 પૂરા મેથીના લીધા છે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે કેટલી મસ્ત તાજી સરસ મેથી છે, એક પણ પીળું પાન નથી આ મેથીમાં. તો મેથી હું અડધી કલાક પહેલાં લાવેલી અને અડધી કલાક પહેલાં લાવી અને તરત જ મેં આ મેથીને પાણીમાં રાખી દીધી છે. ડોળું પાણી થયેલું એ પાણી કાઢી નાખ્યું છે અને ફરી પાછું બીજા પાણીમાં આ રીતે પલાળી દીધી છે. હવે જે આ પાણી છે ને એ પણ આપણે દૂર કરી દેશું. આ રીતે પાન સરસ ચોખ્ખા થઈ જાય ને એ રીતે ધોઈ લેવાની છે. આ બધી મેથી છે ને આપણે પાણીમાંથી કાઢી લેશું. તો એ પાણી મેં દૂર કરી દીધું છે અને ફરી પાછી મેથી આપણે પાણીમાં રાખી દેશું. મેથીમાં મૂળમાં પણ ખૂબ જ પ્રમાણમાં માટી ચોટેલી હોય છે અને પાન પણ ગંદા હોય છે. મેથીને સારી રીતે ધોઈને પછી સ્ટોર કરવાની. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે 2 પાણીથી ધોઈ લીધા પછી આ મેથીનું પાણી એકદમ ચોખ્ખું છે. આવું ચોખ્ખું પાણી થઈ જાય ને એટલે શું કરવાનું, તો મેં અહીંયા એક કોટનનો દુપટ્ટો લીધેલો છે. તો પાણીમાંથી નિતારેલી મેથી આપણે કોટનના દુપટ્ટા ઉપર લઈ લેશું અને દુપટ્ટો આ રીતે પેક કરી લેશું અને છેડાની છે ને આ રીતે ગાંઠ બાંધી લેશું. આપણે આ ફીટ પોટલી નથી કરવાની, આ રીતે પોલી ગાંઠ મારી લેશું. તો અહીંયા આપણે મેથીની ભાજીની આ રીતે પોટલી તૈયાર કરી લીધી છે. હવે અહીંયા આપણે જે મેથીની પોટલી તૈયાર કરેલી છે ને એ વોશિંગ મશીનમાં મૂકી દઈશું. મશીન ચાલુ કરશું અને આપણે સ્પિન કરી લેશું. મશીન સ્ટાર્ટ કરી દેશું. અહીં આપણું મશીન સ્ટાર્ટ થઈ ગયું છે. 6 મિનિટ પછી ફ્રેન્ડ્સ તમે જોશો કે આપણી મેથી એકદમ કોરી થઈ જશે. અહીં આપણે મેથી ડ્રાય કરવા નાખ્યા અને 6 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો કે 0 ઉપર આવી ગયું છે. તો હવે આ વોશિંગ મશીન આપણે બંધ કરી દઈશું અને મશીનમાં ઉમેરેલી મેથી કાઢી અને ચેક કરી લેશું. તો અહીંયા આપણે પોટલી ખોલીને જોઈ લેશું. જો ફ્રેન્ડ્સ, મેથીની ભાજી ધોઈ લીધા પછી આપણે આ રીતે ડ્રાય કરી લીધા પછી તમે જુઓ કે મેથીના પાન એકદમ ચોખ્ખા થઈ ગયા છે, બિલકુલ માટી કે ગંદકી રહેલી નથી. હવે આ મેથી તમે આખું વરસ સ્ટોર કરો ને તો પણ આ મેથીમાં બિલકુલ ખરાબ નહીં થાય કે નહીં તમારા મેથીના પાન પીળા પડે. હવે સ્ટોર કરવાની પણ એક સ્પેશિયલ રીત છે, પણ પહેલાં આપણે મેથીના પાન અલગ કરી લેશું. મેથીની ભાજી સરસ કોરી થઈ ગઈ ને પછી મેં બધા આ રીતે પાન ચૂંટી લીધા છે. ડાળખીનો ભાગ નથી લેવાનો. બસ હવે આ પાનને આપણે કોટનના કપડા પર પોળા કરી દઈએ. આ રીતે છૂટા છૂટા સૂકવશો ને એટલે તમારે તડકે સૂકવવાની પણ જરૂર નહીં પડે, કારણ કે વોશિંગ મશીનમાં મેથીમાં રહેલું બધું જ પાણી શોષાઈ ગયું હોય છે. એના હિસાબે મેથી સુકાતા બિલકુલ સમય નહીં લાગે. 1 થી 2 દિવસમાં તમારી મેથી પંખા નીચે એકદમ મસ્ત સુકાઈ જશે. હવે મેથી સ્ટોર કરવાની બીજી રીત જોઈ લઈએ. તો અહીંયા મારી પાસે એર ફ્રાયર છે. એર ફ્રાયરની જે અંદરની જાળી છે ને એ કાઢી લેશું અને જે આપણે બાકી બચાવેલી મેથીની ભાજી છે ને એ એર ફ્રાયરના બોક્સમાં મૂકી દેશું. પ્લસ આ ઝડપી પ્રોસેસ છે, પણ બધાના ઘરમાં એર ફ્રાયર કે ઓવન ના હોય એટલે આપણે અડધી મેથી સૂકવીને બતાવેલી છે. મેથી હું તમને આ રીતે એર ફ્રાયરમાં ડ્રાય કરતા બતાવું છું. હવે આ જાળી છે ને આ રીતે મેથીની ઉપર રાખી દઈશું અને થોડું પ્રેસ કરી દઈશું. બસ બોક્સ ફિટ કરી દઈશું. 180 સેલ્સિયસ પર રાખેલું છે. તો માત્ર 15 જ મિનિટમાં આપણે મેથીની ભાજી ચેક કરશું. અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ કે એર ફ્રાયરનો સમય પૂરો થઈ ગયો છે. હવે મેથી ચેક કરી લઈએ. અહીં આપણે જાળી અલગ કરી લીધી છે અને જુઓ મેથી આપણી એકદમ મસ્ત ડ્રાય થઈ ગઈ છે. તમે એર ફ્રાયરમાં પણ મેથી સૂકવી શકો છો અને કોટનના કપડા પર પણ સૂકવી શકો છો. હવે આ મેથી કઈ રીતે સ્ટોર કરવી એ પણ હું તમને જણાવી દઉં. અહીં આપણી કસૂરી મેથી 2 રીતે તૈયાર છે. જે આપણે કોટનના કપડા પર સૂકવેલી ને એ મેથી પણ એકદમ સરસ સુકાઈ ગઈ છે, તમે જુઓ. અને આપણે એર ફ્રાયરમાં કરી એ મેથી પણ તમે
હાથેથી ભૂકો કરો ને તો ભૂકો થઈ જાય. આ રીતે સરસ સુકાઈ ગઈ છે. તો તમને જે અનુકૂળ આવે એ રીતે તમે આ મેથી સૂકવીને સ્ટોર કરી શકો છો. તો બધી મેથી આ રીતે હું ડબ્બામાં ભરી દઉં છું. અહીં આપણી મેથી સ્ટોર કરવા માટે તૈયાર છે. તો આ રીતે ડબ્બામાં મેં પ્રેસ કરીને ભરી દીધી છે. આ કસૂરી મેથી તમે બહાર પણ સ્ટોર કરી શકો છો, પણ ફ્રીજમાં રાખશો ને તો આ મેથીનો કલર એકદમ લીલોછમ જળવાઈ રહેશે. આપણે ફ્રીઝરમાં મૂકી દેવાનું. આ મેથીની તમારે સુકવણી ના કરવી હોય અને આ મેથીને આમનામ લીલીછમ તમારે સ્ટોર કરવી હોય ને તો એના માટેનો એક બેસ્ટ આઈડિયા તમને બતાવું. આ રીતના જીપલોક બેગ લેવાની છે. બેગની અંદર આપણે જે ધોઈ અને સાફ કરીને મેથી રાખેલી છે ને એ મેથી બેગમાં ભરી દેવાની. તમારે જો ફ્રીજમાં મેથી સ્ટોર કરવાની સ્પેસ ના હોય તો તમે મેથીની સુકવણી કરીને પણ મેથી સ્ટોર કરી શકો છો. અને જો તમારી ફ્રીજમાં સ્ટોર કરવાની જગ્યા હોય તો તમે આ રીતે મેથી સ્ટોર કરી શકો છો. હવે આ મેથીને આપણે જીપલોક બેગમાં ભરી દીધી છે. લોક સરસ પેક કરી દેશું. હવે બીજી કોઈ પ્રોસેસ કરવાની નથી. અહીંયા આપણે મેથીની ભાજીની બેગ ફ્રીઝરમાં મૂકી દઈશું. બસ આમ જ તમે રાખી દેશો ને તો પણ તમારી ભાજી બિલકુલ ખરાબ નહીં થાય. મેથીની ભાજી તમે આ રીતે સ્ટોર કરશો ને તો મેથીની ભાજી 6 મહિના સુધી એવી ને એવી લીલીછમ રહેશે. નહીં પીળા પાન થાય, નહીં મેથીના પાન ખરાબ થાય. અહીંયા મેં 2 મહિના પહેલાં મેથીની ભાજી ફ્રીઝરમાં રાખેલી અને તમે મેથીની ભાજીનો કલર જોઈ શકો છો કે એકદમ મસ્ત ગ્રીન જળવાયેલો છે. તમે ધોઈ સાફ કરીને પછી મેથીની ભાજી સ્ટોર કરશો ને તો જ્યારે તમારા ઉપયોગમાં લેવાની હોય ને ત્યારે મેથીની ભાજી ધોવાની નથી. તમે ડાયરેક્ટ જ થેપલા, મૂઠિયા કે પછી ગોટા બનાવી શકો છો. તો મેથીની ભાજી સ્ટોર કરવાની મેં તમને 3 રીત જણાવી દીધી. તમને કઈ રીત વધારે પસંદ આવી એ મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો.